હેલો ફ્રેન્ડ્સ, હું નિશા વાણિયા જેનીસ કિચનમાં આપનું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મસાલા ભાખરી. સિમ્પલ ભાખરી તો બધાય બનાવતા જ હોય છે, પણ આજે આપણે એક નવી જ રીતે મસાલા ભાખરી બનાવશું, જે એકદમ બિસ્કિટ જેવી જ લાગશે અને બિસ્કિટ કરતાં પણ તમને ખાવાની મજા આવશે. જે ચા સાથે કે ખાટા અથાણા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો જોઈએ કઈ રીતે બનાવશું આપણે મસાલા ભાખરી. મસાલા ભાખરી બનાવવા માટે મેં આ 3 વાટકી ઘઉંનો કરકરો લોટ આવે છે, ભાખરીનો લોટ, એ લીધો છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હળદર નાખી દઈશું 5 ચમચી જેટલી. અડધી ચમચી મરચું નાખી દઈશું. આખું જીરું છે અડધી ચમચી, એને આ રીતે ચોળીને નાખી દઈશું. હવે 3 ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું. આમાં મોણ વધારે દેવાનું છે એટલે એકદમ બિસ્કિટ જેવી ભાખરી થશે. આ મસાલા બધા મિક્સ કરી લઈશું પહેલાં. આ મોણ દેવાઈ ગયું છે અને મસાલા પણ મિક્સ થઈ ગયા છે. આમાં આપણે થોડું પાણી નાખતા જઈશું અને આનો કઠણ ભાખરીનો લોટ બાંધી લઈશું. આ ભાખરી ચા સાથે કે અથાણા સાથે બહુ ટેસ્ટી લાગે છે. ભાખરીનો લોટ તૈયાર થઈ ગયો છે. આપણે માટે ભાખરી બનાવી લઈશું. ભાખરી બનાવવા માટે એક મોટો લોહો લઈ લઈશું. આ રીતે ગોળ વાળી લઈશું. થોડી જાડી ભાખરી બનાવશું. લોટ લઈ દઈશું. વણી લઈશું આપણે જાડી ભાખરી. સાવડી કરશું અને આટલી જાડી રાખશું. નોનસ્ટિક તવામાં આપણે 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું. ધીમા તાંબાએ આપણે ભાખરીને શેકી લઈશું. આને આપણે ફેરવી લઈશું અને બંને સાઈડ આપણે થોડી વારે ફેરવી અને શેકતા રહીશું. આ ભાખરી તૈયાર થઈ ગઈ છે. આ રીતનું ગોલ્ડન થાય ત્યાં સુધી શેકી લઈશું. આ ભાખરી આદુવાળી ચા સાથે બહુ સરસ લાગે છે. બિસ્કિટની જરૂર પણ નહીં પડે, એટલી સરસ લાગે છે.